હા જો પ્રશ્ન 2 સ્વાધ્યાય 3.6 માં પ્રશ્ન 2 કંઈક આવો પૂછો છે, એમાં એ છે. હવે અત્યાર સુધી આપણે ગુસા શોધતા શીખી ગયા, બરાબર. પ્રશ્ન 1 માં લગભગ બધા દાખલા ગુસાના હતા. ગુસા આવડે એટલે આ પ્રશ્ન આવડે. પણ અહીંયા શું કીધું, આપણે રકમય જાતે લખવાની છે અને પ્રશ્ન અને જવાબ બેય જાતે લખવાનું છે. અત્યાર સુધી કેવું હતું, પ્રશ્ન તમને આપેલો હોય અને જવાબ આપણે શોધવાનો હતો. અહીંયા કેવું છે કે પ્રશ્નય નથી ને જવાબય નથી. પ્રશ્ન કંઈક આવો પૂછો, જો ધ્યાન બધાનું અહીંયા હોવું જોઈએ કે બે ક્રમિક સંખ્યાઓનો ગુસાઅ, પણ કઈ સંખ્યા? પહેલામાં આપણે પહેલા દાખલા હતા તેમાં આપ્યું હતું ભાઈ 34 અને 51 નો ગુસા શોધો. તો એમાં રકમ તો આપેલી હતી ને આપણને, તો અહીંયા આપણી પાસે રકમ જ નથી છે. તો હવે શું કરશું, તો કે શું કીધું છે એ પ્રશ્ન સમજી લો એટલે લગભગ ખબર પડી જાય કે બે ક્રમિક સંખ્યાઓનો, ક્રમિક એટલે એક પછી આવતી બીજી તરતની સંખ્યા. ક્રમિક કોને કહેવાય? એક પછી તરત બીજી સંખ્યા આવતી ને એને ક્રમિક સંખ્યા કહેવાય. ક્રમિક સંખ્યા, ક્રમિક એકી સંખ્યા અને ક્રમિક બેકી સંખ્યા કોને કહેવાય એ સમજીએ. ક્રમિક સંખ્યા કે ને એટલે તમારે આવી રીતે ક્રમમાં લેવાની કે 15 16 આને ક્રમિક કહેવાય, 17 18 આને ક્રમિક કહેવાય. પછી જેટલી કે એટલે અહીંયા આપણને 2 કીધી છે એટલે 2 લઈએ છીએ, 3 કે તો 3, 4 કે તો 4, 10 કે તો 10, આને ક્રમિક કહેવાય. પછી એમ કે ક્રમિક એકી, તો ક્રમિક એકી એટલે કે દાખલા તરીકે 1 લીધી તો એક પછીની એના પછીની આને કહેવાય ક્રમિક એકી. એટલે કે ક્રમિક સંખ્યા પણ કેવી? એકી સંખ્યા. હવે એમ કે ક્રમિક બેકી, તો કે બેકી સંખ્યા લેવાની, 2 એના પછીની તરતની બેકી, 4 એના પછીની તરતની બેકી, આવી રીતે. આને ક્રમિક એકી બેકી અને ક્રમિક એટલે કે આવી રીતે. તો હવે આપણને સંખ્યા કંઈક મળી જશે આના ઉપરથી કે ક્રમિક, બે ક્રમિક સંખ્યાઓ આપણે ધારી લઈએ. ધારો કે બે ક્રમિક સંખ્યાઓ કઈ ધારીશું? તમે કયો એ ધારીએ. ચાલો 17 અને 18. હાલો 17 અને 18 છે. હવે સૌથી પહેલા શું કરવાનું કે આપણે મેળવવાનો ગુસા. ગુસા મેળવવા માટે સૌથી પહેલું કામ કરવું પડે આપણે નિસરણી, બરાબર. એટલે કોની નિસરણી કરવાની? 17 કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય સંખ્યા હોય તો એનો એક જ સંખ્યા વડે ભાગ પડે. કોની સાથે? 18 કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા હોય તો પાછો ભાગાકાર થાય, બરાબર ને. અવિભાજ્ય સંખ્યા છે પણ કેવી વિભાજ્ય સંખ્યા છે? કે બેકી વિભાજ્ય સંખ્યા છે. એટલે કે 18 કેવા છે? બેકી. 18 ને તમારે બેકી સંખ્યા વડે ભાગવા પડશે. 2 વડે ભાગી 2 9, તો 2 ભાગ પડ્યા, કેટલા મળ્યા? પછી 9 ના તો આવડે ને. હવે પછી અહીંયાથી આપણે પેલો દાખલો ગણતા એમ જ થાય કે 17 ના અવિભાજ્ય અવયવ. અહીંયા થોડુંક અલગ થાય છે, તમને થોડુંક અલગ શીખવા મળશે. 17 ના 2 અવયવો 17 અને 1. જો તમે નહીં લો તોય ચાલશે અને લેશો તોય ચાલશે. કોને? 1 ને. 17 ને નો લો તો ન ચાલે, સમજાય છે? 18 ના અવિભાજ્ય કયા કયા મળ્યા? તો 2. જો 1 લખો તો ઠીક છે, નો લખો તો કાઢી નાખો. હવે અહીંયા આપણે જોઈએ, હવે જે છે ને એ શીખવાનું છે. અહીંયા સુધી તો આપણને આવડે એવું જ હતું. 17 અને 18 ના અવિભાજ્ય તો બંનેમાંથી સામાન્ય કોણ છે? તો કે જો 17 નથી અને 2 3 નથી છે, કાંઈ સામાન્ય નથી. કાંઈ ન હોય તો કેટલા હોય? 1. એટલે આમ કહી શકાય કે તેથી 17 અને 18 ના સામાન્ય અવિભાજ્ય અવયવ કોણ મળ્યું? 1 છે. હવે 1 મળ્યો આપણને, સામાન્ય અવયવ 1 મળ્યો, તેથી 17 અને 18 નો
ગુસા કેટલો મળે? 1 મળે. તો અહીંયા નવું શું જાણવા મળ્યું કે જો કોઈ સંખ્યાના સામાન્ય અવયવ ના મળે તો એનો સામાન્ય અવયવ કોણ હશે? 1 હશે. અને 1 હશે એટલા માટે એનો ગુસા કેટલો થશે? 1 થશે. બીજું એ કે એક સંખ્યા અવિભાજ્ય એક સંખ્યા વિભાજ્ય હોય તો એનો ગુસા તમને 1 મળશે એવું યાદ રાખ. કોઈ પણ સંખ્યા તમે લઈ લો, એક સંખ્યા અવિભાજ્ય એક સંખ્યા વિભાજ્ય હશે તો એનો ગુસા 1 જ મળશે. સામાન્ય અવયવ પણ 1 જ મળશે. કેમ કે સામાન્ય અવયવ પછી તો આપણે ગુસા મેળવીએ ને, એટલે સામાન્ય અવયવ 1 મળે એટલે ગુસા કેટલો મળે? સમજાય? આવડશે? જેટલો ડિફરન્ટ દાખલો છે ને એટલો જ તે સમજવામાં સહેલો પડશે. એટલે કે જેટલું આપણને એમ લાગે બહુ અઘરો છે રકમના આધારે, પણ અઘરો છે. પણ ક્યારે આવડે કે આવો વિચાર આવે તો, વિચાર જ ન આવે તો પછી આવડે. બરાબર?